ચાલો મિત્રો, દ્રાવણનો દાખલો જોઈએ. આપણે સ્વાધ્યાયનો કોયડા નંબર 4 છે, એક્સરસાઇઝ કોયડા નંબર 4. પ્રયોગશાળામાં જોજો, પ્રયોગશાળામાં વપરાતો સાંદ્રે ચેનો 3 દળથી 68% તરીકે જલીય દ્રાવણમાં છે. જો દ્રાવણની ઘનતા 1.504 ગ્રામ પર મિલી હોય તો મોલારિટી શોધો. ઓકે, હવે અહીંયા આપણે મોલારિટી શોધવી હોય તો મોલારિટીનું સૂત્ર બધા મિત્રો જાણો છો. મોલારિટી બરાબર દ્રાવ્યના મોલ ભાગ્યા દ્રાવણનું કદ લીટરમાં. આ સૂત્ર આપણે ઉપયોગ ના કરવો હોય તો 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન ગ્રામમાં ભાગ્યા દ્રાવ્યનું આણ્વીય દળ અને વી મિલીમાં. હવે આ બધું શોધવું પડે એવું છે. અંદર તમને દ્રાવ્યનું વજન નથી આપ્યું, દ્રાવ્યનું આણ્વીય દળ આપણે શોધવાનો છે, કદ શોધવાનું છે, એટલે આપણે સમીકરણ નંબર 1 આપી રાખીએ છીએ. સમીકરણ 1માં પછી આપણે બધી કિંમતો મૂકીએ. હવે સૌથી પહેલાં તમારે 68% HNO3નું અર્થઘટન કરવું પડે. 68% HNO3નો મતલબ એવો થાય કે HNO3નું દળ 68 ગ્રામ છે, બરાબર છે. HNO3નું દળ 68 ગ્રામ છે અને દ્રાવણનું દળ 100 ગ્રામ છે, એનું અર્થઘટન છે. દળથી કેટલા હોય? ઓકે, બીજા નંબરમાં તમને HNO3નું આણ્વીય દળ શોધતા આવડે એવું છે બધા મિત્રોને. H+N+3O. ઓકે, એટલે એ તમને મળશે 63 ગ્રામ પર મોલ. જોજો, આ તમને મળી ગયો તમારો M2, યાદ રાખવાનો. આ તમને તમારો મળી ગયો અહીંયા M2 મળી ગયો. જુઓ, ક્લિયર બધા મિત્રોને? ખબર પડી જાય એવી છો, ઉભારે નહીં. હવે બીજા સૂત્રોનો આપણે ઉપયોગ કરવો પડે એવો છે, એ સૂત્રો જરા ઉપયોગ કરી લઈએ. હવે બધા મિત્રો જાણો છો, આવું ભણી ગયા છો, ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. તો કદ બરાબર બધા મિત્રોને ખબર પડી જાય દળ ભાગ્યા ઘનતા. હવે દ્રાવણનું દળ તમને આપવામાં આવ્યું છે 100 ગ્રામ અને ઘનતા તમને આપવામાં આવી છે 1.504 ગ્રામ પર મિલી, એટલે મિલી જતા રહેશે, ઉપર ગ્રામ નીકળી જશે, બરાબર. એનો ભાગાકાર તમે કરશો તો તમને મળશે 66.5 મિલી. અને જો વી પણ મળી ગયું તમારે જોવો, બરાબર. અહીંયા જો તમને M2 મળી ગયો, દેખાય તમને વી મળી ગયો, ક્લિયર. બે વસ્તુ મળી ગયું તમને લોકોને, બધું સીધે સીધું જ છે. તમારા લોકોને મૂળ શોધવાના છે કાલે, તો મૂળ તમે શોધી શકો. તમારે શોધવા તો કેવી રીતના શોધવાના બધાને ખબર પડી જાય, પણ ડાયરેક્ટ આપણે સૂત્રમાં કિંમત જ મૂકીએ છે. મોલારિટી બરાબર 1000
અહીંયા તમને 68 ગ્રામ આપ્યું છે W2. આ W2 તમારો 68 ગ્રામ છે આ દેખાય, બરાબર. પછી નીચે તમારા આણવીય દળ 63 છે અને અહીંયા તમે મૂકશો 66.5 મિલી. આ બધો ગુણાકાર ભાગાકાર તમે કરશો તો તમારો જવાબ અહીં ઊભો રહેશે 16.23 મોલારિટી. બહુ સરસ દાખલો છે. 2-3 સૂત્રોનો ઉપયોગ કરવાનો. આ સૂત્રો તમને આવડવા જરૂરી છે. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ એક આવડવું જ જોઈએ ફરજિયાત. પછી મોલ બરાબર વજન ભાગ્યા આણ્વીય દળ બી આવડવું જ જોઈએ. તો આવા દાખલા તમે સરળતાથી ગણી શકશો. ઓકે, ભારે દાખલો નથી, ફટાફટ ગણી શકાય એવો જ છે. ચાલો બીજા નંબરના એક્ઝામ્પલમાં આપણે એન્ટ્રી મારીશું. બીજા નંબરના એક્ઝામ્પલમાં જઈએ છીએ. બીજા નંબરનો એક્ઝામ્પલ છે સ્વાધ્યાયનો 5મો દાખલો છે. એક્ઝામ્પલ નંબર 5 એક્સાઇઝનો જો ઈ લખેલ એક્સાઇઝ સમજજો. ઓકે, ઈ એટલે એક્સાઇઝ સમજવાનું. પાણીમાં ગ્લુકોઝના દ્રાવણ પર 10% W/W લેબલ લગાડેલું છે. તો દ્રાવણની મોલાલિટી અને મોલ અંશ શોધો. ઘનતા તમને ફરીથી આપવામાં આવી છે 1.2 ગ્રામ પર મિલી. તો દ્રાવણની મોલારિટી પણ શોધો. જો 3-3 શોધવાના કીધા છે, જુઓ તમે, બરાબર. તમને મોલાલિટી પણ કીધી છે, મોલારિટી પણ કીધી છે, દરેક વસ્તુ તમને કીધું છે. આપણે સૌથી પહેલાં એક કામ કરી નાખીએ, 10% W/W ગ્લુકોઝનું અર્થઘટન કરી દઈએ. તો આનો મિનિંગ એવો થયો કે 10 ગ્રામ ગ્લુકોઝ છે એટલે તમારો થઈ ગયો દ્રાવ્ય આ રીતે. અને 90 ગ્રામ પાણી છે જે તમારું થઈ ગયું W1. ઓકે, હવે ગ્લુકોઝનું આણ્વીય દળ બધા મિત્રોને આવડે 180 અને પાણીનું આણ્વીય દળ બધા મિત્રોને આવડે 18. આ મૂકી રાખવું જરૂરી છે. હવે 4-4 સ્ટેપ તમને મળી જાય. હવે સૌથી પહેલી આપણે મોલાલિટી શોધવી હોય, મોલાલિટી તો 1000 × દ્રાવ્યનું વજન, દ્રાવ્યનું આણ્વીય દળ અને દ્રાવકનું વજન. વજનની જગ્યાએ દળ શબ્દ મૂકો ચાલ્યો. હવે જો અહીંયા ઉપર 1000 હોય, નીચે ગ્રામમાં, 1000 ના હોય તો કિલોગ્રામમાં. ચાલો હું અહીં 1000 મૂકી દઉં છું. W2 દેખાય, જુઓ 10, બરાબર છે. W2 10, M2 180 અને અહીંયા આપણે મૂકીશું 90. તો જે જે તમારા ભાગાકારને થતા હોય તમારે કરવા પડે. આ ગયા અહીંથી, આ બી ગયા, બરાબર. સામસામે ઉડાવશો એટલે તમારે 0.617 આટલી તમને મોલાલિટી મળી જશે. આ તમારી મોલાલિટી બધું હું આપી, દ્રાવ્ય દ્રાવક બધું આપી દીધેલું છે લોકોએ, ક્લિયર. હવે આપણે મોલ અંશ શોધવા છે. ગ્લુકોઝના મોલ અંશ શોધવા હોય C6H12O6 મોલ અંશ શોધવા છે એના, તો આપણે આવું કરીશું N2/N2+N1. તો અહીંયા આપણે હું મૂકીશું W2/M2, W2/M2, W1/M1. હવે આગળ બધું તમને આપવામાં આવે છે. આવેલું છે અહીંયા, જુઓ W2 બી છે, બધું છે. તો W2 તમે લેશો 10 ગ્રામ, આ 10 ગ્રામ
બરાબર છે. અને એમ ટુ પણ તમને આપવામાં આવ્યું, જોવા જોઈ લો, 180 પાછું 10/180 અને 90/18 બરાબર છે. તો ગ્લુકોઝના તમે મોલ શોધશો તો તમને 0.055 બરાબર મોલ મળશે. તો તમારે પાણીના મોલ શોધવા હોય તો સીધા 1-0.055 કરશો એટલે તમને મળી જશે, એ તમને મળશે 0.045 1 મિનિટ. તો એ તમને મળશે 0.0, આટલા મળશે 0.945 આટલા મળશે. ઓકે, દરેકના મોલ્સ તમને મળી ગયા. હવે તમારે છેલ્લા તબક્કામાં એન્ટ્રી મારવી છે, એ આપણે શોધવાની છે મોલારિટી. તો હમણાંની જેમ જ આપણે સૌથી પહેલાં ઘનતાનું સૂત્ર ઉપયોગ કરી લઈએ. ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, તો કદ બરાબર દળ ભાગ્યા ઘનતા બરાબર. હવે દ્રાવણનું દળ તમને 100 ગ્રામ જ આપેલું હોય, બહુ વિચારવાનું નહીં. અને ઘનતા તમને આપવામાં આવ્યું હોય 1.2, આ ગ્રામમાં ગ્રામમાં ઉપર મિલી થઈ જશે એટલે આ તમને મળશે 83.33 મિલી. આ તમારું વી મળી ગયું એટલે તમારું કામ થઈ જાય તરત જ. પાછો આપણે ફોર્મ્યુલા મૂકી દઈએ. ચલો, મોલારિટી બરાબર 1000 × W2/M2 અને અહીંયા વી મિલીમાં. 1000 હું એમને એમ જ રાખું, W2 બધા મિત્રોને 10 ખબર છે, અહીંયા 180 બધા મિત્રોને ખબર છે, અને હાલ બી તમારું કદ આવી ગયું 83.33 મિલીમાં. અહીં મિલીમાં મૂકવાનું, જો લીટરમાં કરવું હોય તો ઉપર 1000 હટાવી દેવાના. ગુણાકાર ભાગાકાર કરશો તો 0.67 મોલ પર લીટર આ તમારી મોલારિટી. મિત્રો બહુ સરળ દાખલાઓ છે, મજા આવે એવા પણ છે, 2-3 ફોર્મ્યુલા યાદ રાખો તો આવડી જાય વાત છે.